હવે હવે જે નેક્સ્ટ ટોપિક છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે એપીઆઈ કહેવાય રેસ્ટ એપીઆઈ પણ કહેવાય યા વેબ સર્વિસ પણ કહેવાય બધી વસ્તુ સરખી આવે ઓકે વેબ સર્વિસીસ નોર્મલી તમે કોઈ કંપનીમાં કોઈ કામ કરો તો આની પર જ એ લોકો મોસ્ટલી કામ કરતા હતા ફાયરબેઝ ને બધું યુઝ થતું હોય લાઈક 30% 40% જેટલું આ ફાયરબેઝ એસપીએફ લાઈક સાઇટ્રોફિલ્સ યુઝ થતું હોય બરાબર બટ મોસ્ટલી એ લોકો કામ 50% અપ કામ એપીઆઈ નું તો પહેલા તો આ એપીઆઈ સમજતા પહેલા આપણે એક વસ્તુ સમજીએ ધારો કે એક બ્રાઉઝર છે એમેઝોનની વાત કરીએ આપણે ઓકે યા ગૂગલની વાત કરીએ ચલો કે google.com તમે બ્રાઉઝરમાં આ રીતે google.com લખીને એન્ટર પ્રેસ કરો એટલે તમારું આજે ગૂગલનું પેજ બરાબર હવે આ જે પર્ટિક્યુલર વેબસાઇટનું પેજ છે આ પેજ કઈ આપણી ડ્રાઈવમાં સ્ટોર નથી એવું નથી કે સીધા એમાં ગૂગલનું પેજ છે ને આટલે આવી એ એકચ્યુઅલી ક્યાંથી આવે કોઈ પણ વેબસાઇટ એના સર્વર પર ચાલે ગૂગલના સર્વરમાંથી મતલબ શું ધારો કે આજે ગૂગલમાં તો બહુ બધી ફેસિલિટી છે યુટ્યુબ છે સર્ચ એન્જિન છે તો એ લોકોએ બધી ફાઇલ બનાવી જે રીતે આપણે HTML માં કામ કરતા હતા તો કેવી બધી ફાઇલ બનાવતા હતા તો સેમ રીતે આ લોકો બધી ફાઇલ ક્રિએટ કરી ફોલ્ડરમાં ક્રિએટ કરી હશે કે લાઈક આ ગૂગલની ફાઇલ છે આ યુટ્યુબની ફાઇલ છે આ એન્ડ્રોઇડની ફાઇલ છે તો જ્યારે પણ તમે google.com કરીને એન્ટર પ્રેસ કરો તો રિક્વેસ્ટ એના સર્વર પર સેન્ડ થાય બરાબર અને આ સર્વર પર હવે આ સર્વર પર રિક્વેસ્ટ સેન્ડ કરી રીતે થાય બીકોઝ તમે તો આગળ લખ્યું google.com અને કમ્પ્યુટર આઈડેન્ટિફાઈ થાય એના આઈપી એડ્રેસ ઓકે સો નાની એવી ભૂલ હોય તો તે કનેક્ટ તો થઈ જાય ઓકે આ મતલબ જ્યારે તમે google.com કરીને એન્ટર પ્રેસ કરો છો તો એક સર્વર પર રિક્વેસ્ટ જાય કે ગૂગલના સર્વર બટ એક સર્વર એટલે એક ટાઈપમાં કમ્પ્યુટર જ બટ ઓબ્વિયસલી એમાં સાઇઝિસ અને મેમરી એ બધી વસ્તુ વધારે હોય બરાબર તો જ્યારે તમે એન્ટર પ્રેસ કરો છો ત્યારે રિક્વેસ્ટ આટલે સેન્ડ થાય એ કઈ રીતે બની શકે બીકોઝ આટલે તો તમે ના લખો છો ધારો કે આની જગ્યાએ હું આઈપી એડ્રેસ લખતો હતો તો એ કનેક્ટ થઈ શું બરાબર બટ આવું નથી આપણે આવું ના લખીએ આને કહેવાય ડોમેન કી ડોમેન નેમ ઓકે સાઇટના જે નામ હોય એને ડોમેન નેમ કહેવાય amazon.com facebook.com આ બધા ડોમેન નેમ કહેવાય ઓકે હવે ડોમેન નેમ શું કામ બનાવ્યા બીકોઝ આઈપી એડ્રેસ ઓબ્વિયસલી કોઈને યાદ નહીં આવું શું કોઈ કોઈને યાદ રહે હવે google.com બોલો અને એ જગ્યાએ 192.168.1.1.0 તો ઓબ્વિયસલી યાદ એઝ અ હ્યુમન આપણને આ વસ્તુ યાદ નથી તો એટલા માટે ઇન્ટરનેટ પ્રોવાઇડરે શું કર્યું બધા આઈપી એડ્રેસને નેમ આપી દીધું અને એ નેમને કહેવાય ડોમેન બટ આનાથી પ્રોબ્લેમ શું થયો ડોમેન નેમથી તો સર્વર આઈડેન્ટિફાઈ થાય તો એ લોકોએ વચ્ચે એક મિડલવેર આવ્યો આ મિડલવેરનું કામ શું છે કે સિમ્પલ આઈપી એડ્રેસ ડોમેન નેમ અને આઈપી એડ્રેસની ટેબલ એની પાસે હશે કે ભાઈ google.com આ એડ્રેસ yahoo.com આ એડ્રેસ facebook.com આ એડ્રેસ એટલે જ્યારે તમે google.com કરીને એન્ટર પ્રેસ કરો ત્યારે રિક્વેસ્ટ આટલે જાય આટલેથી આઈપી એડ્રેસ એ રિક્વેસ્ટ આટલે જાય અને આટલેથી તમને પેજ એની મળે ઓકે એક વેબસાઇટ આ રીતે વર્ક કરે બરાબર ચલો તો હવે એક વાત કરીએ હવે એપીઆઈ ની ચર્ચા નોર્મલી વેબસાઇટ આ રીતે વર્ક કરે એના માટે સર્વર હોવું જોઈએ અને સર્વર પર બી ફાઇલ સ્ટોર કરવી હવે એમેઝોનની વાત કરીએ તો એમેઝોનમાં આપણે પ્રોડક્ટના લિસ્ટિંગ આવે બરાબર હવે આ બધા પ્રોડક્ટના લિસ્ટિંગ પ્રોડક્ટનો જે ડેટા છે ઓબ્વિયસલી ક્યાં હશે સર્વર ઓકે સો સર્વર પર બધી ફાઇલ્સ ક્રિએટ કરેલી હશે આ રીતે બધી ફાઇલ્સ હશે ફોર એક્ઝામ્પલ પ્રોડક્ટ એટલે જ્યારે તમે amazon.com કરીને એન્ટર પ્રેસ કરો એટલે રિક્વેસ્ટ આપી દે સર્વરમાં જાય અને પછી સીધું યુઝરને મળે એના આજે બધી પ્રોડક્ટ્સ મળી ઓકે બટ હવે આ પ્રોડક્ટનો ડેટા સ્ટોર તો હશે કરેલો હશે તો એ સ્ટોર ક્યાં ઓબ્વિયસલી સર્વર પર સ્ટોર કરેલો હશે તો સર્વર પર સ્ટોર કરે એટલે જ્યારે તમારું આ પેજ ઓપન થાય તો ડેવલપરે શું લોડિંગ કર્યું હશે ડેટાબેઝમાંથી ડેટા રીડ કરવાનો મતલબ સિલેક્ટ ક્વેરી ફાઇલ કરે અને એ બધા ડેટા આટલે ડિસ્પ્લે કરાય બરાબર સો આ બધી વસ્તુ સર્વર પર સ્ટોર થઈ એનો ડેટાબેઝ ની ફાઇલ્સ ને આ જો ખાલી સિમ્પલ વેબસાઇટ આપણા બ્રાઉઝરમાં નીકળે હવે જો એમેઝોન ની અંદર એપ પણ છે અને વેબ પણ છે આ વેબ છે ચાલો વેબ તો આજે વર્ક કરતો હવે એપની અંદર પણ સેમ પ્રોડક્ટ જે પ્રોડક્ટ તમને આટલે દેખાય છે સેમ પ્રોડક્ટ આટલે દેખાય છે આમાં પણ આ એપ છે તો ઓબ્વિયસલી આનો મતલબ શું થયો કે એને સેમ ડેટાબેઝ યુઝ કર્યો હશે બરાબર બટ હવે ધારો કે એમેઝોનની વેબસાઇટ PHP કરીને પ્રોગ્રામિંગ લેંગ્વેજમાં બનેલી તો આ જે સર્વર હોય એને લાઇનક્સ સર્વર કહેવાય લાઇનક્સ PHP માટે લાઇનક્સ સર્વર અને જો ASP.NET માં તમે સાઇટ બનાવો એના માટે વિન્ડોઝ સર્વર બરાબર તો લાઇનક્સ સર્વર પર PHP સપોર્ટ કરે
ઓકે અને આ જે ડેટાબેઝ હોય PHP સાથે જે ડેટાબેઝ યુઝ થાય એનું નામ છે MySQL MySQL. MySQL જે રીતે આપણે ફાઇનાન્શિયલ ફ્લટરમાં SQL ક્લાયન્ટ હતું સો સેમ રીતે અને ફાયરબેઝમાં જે ફાયરસ્ટોર ડેટાબેઝ હતો સેમ રીતે PHP માટે આપણે MySQL નામ તો કન્સિડર કરો કે એમેઝોન ધારો કે PHP માં બનેલી હશે તો એનું સર્વર લાઇનસ હશે અને PHP ની અંદર બધું કોડિંગ કરેલું હશે બરાબર PHP MySQL સાથે MySQL PHP સાથે કમ્પેટિબલ છે તે ડિરેક્ટલી કનેક્ટ થઈ નાઉ પ્રોબ્લેમ શું છે તે સમજો આ ધારો કે એપ ફ્લટરમાં હોય Flutter તો mode ફ્લટર Android ડિરેક્ટલી PHP સાથે કનેક્ટ નહીં નહીં થાય થાય છે. ઓબ્વિયસલી પ્રોગ્રામિંગ લેંગ્વેજ અલગ અલગ છે. બરાબર તો આનું સોલ્યુશન શું છે આનું સોલ્યુશન છે કે વચ્ચે તમે એક API બનાવી એપ્લિકેશન પ્રોગ્રામિંગ ઇન્ટરફેસ એટલે શું થાય કે આ API જે બનેલી હશે એ PHP માં જ બનેલી હશે બરાબર તો ઓબ્વિયસલી કે આ API તો ડેટાબેઝ સાથે કનેક્ટ થઈ જશે ડિરેક્ટલી આ ડેટાબેઝ સાથે કનેક્ટ થઈ જશે બરાબર અને એ શું કરતું હશે ફોર એક્ઝામ્પલ આજે પ્રોડક્ટ લાવવાનું છે તો કન્સિડર કરો કે પ્રોડક્ટ લિસ્ટની API એ લોકોએ બનાવેલી છે એ API શું કરે છે ડેટાબેઝમાંથી મને ડેટા રીડ કરીને આપે છે અને એ વસ્તુ હું પાછી આ ફ્લટરને રિટર્ન આપું છું સો API શાના માટે યુઝ થાય એક ઇન્ટરફેસ પ્રોવાઈડ કરવા માટે એક મિડલવેર જેવું કામ કરે તમારો એપ અને જે તમારું સર્વર હોય એના વચ્ચે હવે જો તમારો MySQL નો ડેટાબેઝ હોય તો API PHP માં બની છે હવે બધી લેંગ્વેજના અલગ અલગ ડેટાબેઝ છે લાઈક ASP.NET હોય એના માટે SQL સર્વર નામનો ડેટાબેઝ આવે PHP હોય તો MySQL નામનો ડેટાબેઝ આવે ઓકે જાવા હોય જાવા ધારો કે રિએક્ટ હોય રિએક્ટ JS એના માટે MongoDB હોય શકે આ બધા કમ્પેટિબલ ડેટાબેઝ છે બરાબર હવે તમારે એપમાં ડેટા લાવવાના છે તો ડેટાબેઝ કોઈ પણ હોય તમારે મેઇન તો એ API સાથે કનેક્ટ API સાથે connect થવું. બરાબર આ વસ્તુ હોવી જોઈએ હવે આ API જે છે એ જે પ્રમાણે તમારી લેંગ્વેજ જે પ્રમાણે ડેટાબેઝ હોય એ પ્રમાણે કમ્પેટિબલ લેંગ્વેજમાં બનેલું હોય કોઈ .NET માં બને કોઈ PHP માં બને કોઈ React ની અંદર બનાવે કોઈ Laravel ની અંદર બનાવે એ ડિપેન્ડ કરે એ આપણે કોઈ કામનું નથી એઝ અ ડેવલપર આ કામ આપણું નથી આ જે કામ છે આ બેકએન્ડ ડેવલપર કરે જે બેકએન્ડ ડેવલપર હોય એ આ વસ્તુ એક્સેસ કરે ને એ તમને બનાવીને આપે સો એઝ અ એપ ડેવલપર આ બધી વસ્તુ API આપણે બનાવવાનું કામ નથી API ઓલરેડી બનાવેલી હશે એ ખાલી તમને આપણે રીડ કરતા આવડવું જોઈએ ઓકે સો બેકએન્ડ આપણે બીકોઝ આપણે ફ્રન્ટ એન્ડ ડેવલપર કહેવાય ફ્લટર એટલે ફ્રન્ટ એન્ડ ડેવલપર આમાં પેલું બધું બેકએન્ડ માં ના હોય ફાયરબેઝ ની બધું ફાયરબેઝ બેકએન્ડ નહીં કેમ કે એ તો ડાયરેક્ટ ફ્લટર સાથે તમે કરી શકો છો એટલા માટે એને બેકએન્ડ નહીં બેકએન્ડ એટલે શું કે તમે જો બીજી પ્રોગ્રામિંગ લેંગ્વેજમાંથી કે કોઈ બીજા થર્ડ પાર્ટી ડેટાબેઝમાંથી આજે ડેટા લાવવાના છે એનામાં એ API વગર ચાલે છે ને આ વસ્તુ કેમ કે API કોણ બનાવી શકે જેને Laravel આવડતું હોય જેને React આવડતું હોય જેને ASP.NET આવડતું હોય એ બધી એ લોકો બધા API બનાવે બરાબર એ લોકો API બનાવેલી હોય ને API આપણે રીડ કરવાની એ આપણે API કહી દે ને આપણે રીડ કરવાનું API ને બનાવીને બધી મૂકેલી દેતા એ કહેશે પણ તમને કે આ API જો આ રીતે વર્ક કરે ઓકે સો API ખાલી કરે શું છે સિમ્પલ તમારું એક થર્ડ પાર્ટી સર્વર જે ડેટાબેઝ છે એ ડેટાબેઝને તમારા API માં આવે છે એનો ડેટા એ API માંથી આપણે ફ્લટરમાં રીડ કરીએ બસ હવે ધારો કે મારે આટલેથી એક ફોર્મ બનાવવું છે અને આટલેથી ડેટા એડ કરવા છે આ ડેટાબેઝમાં સર્વરના ડેટાબેઝમાં તો ઓબ્વિયસલી પહેલા હું આ ડેટા કોને આપીશ API બસ આટલી રીતમાં હવે આટલેથી API નું લોજિક ચાલે હવે આટલેથી આપણે ફ્લટરમાંથી API ને ડેટા આવ્યા હવે API ડેવલપરનું કામ છે કે આ ડેટાને ડેટાબેઝમાં એન્ટર કરવાનો ઓકે એ આપણે નહીં જોવાનું કે આપણે એને શું કરવાનું આપણે ફ્લટર ના ડેટા API સુધી પહોંચાડવાનું ઓકે બાકીનું કામ છે એ API કરો ઓકે બટ આપણે થોડી ઘણી API બનાવતા શીખશું બીકોઝ API શું છે કઈ રીતે બને છે એનો પણ તમને થોડો ઘણો આઈડિયા હોવો જોઈએ ઓકે સો એ આપણે કરશું બરાબર ચાલો હવે પાછા આ વસ્તુ પર આવીએ કે વેબસાઇટ જે છે કે એના સર્વર પર રન થઈ બરાબર અને જે ડેટાબેઝ હશે એ સર્વર પર સ્ટોર થઈ જશે હવે અત્યારે આપણે કામ કરવાના લોકલ બીકોઝ આપણી પાસે કોઈ સર્વર નથી સર્વર પરચેસ કરવા પડે સર્વરની સર્વર 10,000 થી લઈને 50,000 સુધીના પણ હોઈ શકે અને લાખ રૂપિયા સુધીના પણ હોઈ શકે તો સર્વર અત્યારે તો આપણે પરચેસ કરશું બટ આપણે જોયું કે કોઈ પણ થર્ડ પાર્ટી જે ડેટાબેઝ છે મતલબ સર્વર પર જે ડેટાબેઝ છે એના સર્વર વગર ચાલવાનું છે બરાબર તો આપણને પણ અત્યારે કામ કરવા માટે
આપણને હમણાં કામ કરવા માટે એક સર્વરની જરૂર પડશે તો સર્વર ક્યાંથી લાવશું બીકોઝ આપણે પરચેસ તો કરવાનો નથી તો આનું એક સોલ્યુશન છે ઝેમ્પ સર્વર અને સોફ્ટવેર આ સોફ્ટવેર તમે ઇન્સ્ટોલ કરી છે તો આ સોફ્ટવેર તમારા લેપટોપને જ એક સર્વર બનાવી જે જ્યાંથી તમે ડેટા એક્સેસને બધું કરી શકો અને આ નોર્મલી પીએચપી માટે યુઝ થાય ઓકે ઓકે બધા જેમ યુઝ કરે યા વેમ્પ યુઝ કરે જ્યારે કંપનીમાં કામ કરો ત્યારે એ લોકો પાસે તો સર્વર હશે એ લોકો તમને ખાલી એપીઆઈ ની લિસ્ટ આપી દેશે કે જો આ એપીઆઈ કોલ કરવાની છે આમાં આ રીતે ડેટા ડિસ્પ્લે કરવાના છે ઓકે સો આપણે ધીરે ધીરે આમાં સમજીશું કે શું છે તો ઝેમ સર્વર અત્યારે તમે ડાઉનલોડ કરો ઇન્સ્ટોલ કરો હવે કોઈ તમે બેકએન્ડ ડેવલપર એપીઆઈ બનાવીને આવે તો એ તમારે જોવી તો પડશે ટેસ્ટ તો કરવી પડશે કે ભાઈ આ બરાબર ચાલે છે કે એવું નહીં એને આપી દીધું એટલે ચાલી ગયું ઓકે જો એવું તમારે ચેક કરવી પડે કે ચાલે છે કે નહીં બરાબર તો એના માટે આપણે સોફ્ટવેર યુઝ કરશું પોસ્ટ પોસ્ટમેન આ નોર્મલી એપીઆઈ ચેક કરવા માટે યુઝ કરીએ બરાબર સો બે સોફ્ટવેરમાં ડાઉનલોડ કરો જેમ સર્વર પોસ્ટમેન એપીઆઈ પ્રોજેક્ટ નો પ્રોજેક્ટ બનાવો 4 પેજની ફાઇલ બનાવવાની હતી તે બનાવી ઓકે આ બે સોફ્ટવેર ડાઉનલોડ કરીને ઇન્સ્ટોલ કરો